હેલો મારા મન મોજીલા ગુલાબજાંબુ જેવા મીઠા વાલીડાઓ, આજે નહીં તો કાલે અંગ્રેજી વગર નહીં ચાલે। વિડીયોના અંત સુધી જોડાયેલા રહેજો, મજા આવે તો જ લાઈક શેર અને ચેનલને સબસ્ક્રાઈબ કરજો। આજે આપણે આવી ગયા છીએ કોના વિશે, કોના માટે, કોની સાથે, કોના પાસેથી, કોની સાથે। દરરોજ રોજિંદા જીવનમાં દરેક ગુજરાતી, દરેક ગુજ્જુ આવું બોલીએ છીએ ગુજરાતીમાં, અંગ્રેજી નથી આવડતું। પણ તમે જો, તમે આના જેવો વિડીયો ક્યાંય તમે જોયો હશે નહીં, ઇતિહાસમાં યુટ્યુબમાં પહેલી વાર। ચેલેન્જ, મજા આવે તો જ લાઈક શેર અને ચેનલને સબસ્ક્રાઈબ કરજો, વિડીયોના અંત સુધી જોડાયેલા રહેજો। એ પહેલાં હુમ કોને, હુમ ઓલ કોને કોને, હુમ એલ્સ બીજા કોને, વિથ હુમ કોની સાથે। આગલો વિડીયો જોવાનો બાકી હોય તો જોઈ લેજો મારા મનમોજીલા ગુલાબજાંબુ જેવા મીઠા વાલીડાઓ। ચાલો, આ બધાને અંગ્રેજીમાં જો કોના વિશે, કોના માટે, કોની પાસેથી, કોની સાથે, કોના માટે, અંગ્રેજીમાં પાછળથી ભાષાંતર થાય। કોના વિશે, વિશે એને કહેવાય અબાઉટ। આ બધા હુમ જ છે। શું છે? હુમ, સજીવ માટે આવે હુમ। કોના માટે, માટે એટલે ફોર, કોના એટલે હુમ। કોની સાથે, સાથે એટલે વિથ, કોની એટલે હુમ। કોના પાસેથી, પાસેથી એટલે ફ્રોમ। આપણે કેમ કે રામ પાસેથી, પાસેથી એટલે ફ્રોમ, કોના પાસેથી એટલે હુમ। ચલો, બે વાર આવી ગયું છે। કોની સાથે, વિથ હુમ। આપણને ખબર જ છે વાક્ય રચના, આપણને ઓલરેડી ખબર જ છે। પહેલાં શું આવતું હોય, જોઈ ગયા ઢગલાબંધ વિડીયો, આગલા તમામે તમામ ડબલ એટના વિડીયો જોવાના બાકી હોય તો જોઈ લેજો। 25 જેટલા ડબલ એટના અર્થ। પછી આપણી સિરીઝ થઈ ગઈ ચાલુ, હુ, પછી વોટના જોયા, વેર, હુમના જોયા, ડબલ એટ પછી હંમેશા સહાયકારક ક્રિયાપદ કાળ મુજબ, પછી કર્તા, પછી મુખ્ય ક્રિયાપદ કાળ મુજબ, કર્મ હોય તો કર્મ, અન્ય શબ્દો પાછળ ક્વેશ્ચન માર્ક। માફ કરજો। તેની કોના વિશે પત્ર લખી રહી હતી, લખી રહી હતી, બધું સજીવમાં આવે। લખી રહી હતી, ચાલુ ભૂતકાળ, વોઝ વર પ્લસ આઈએનજી। કોના વિશે, અબાઉટ હુમ, કોના વિશે એટલે અબાઉટ હુમ। ચાલો, પછી સહાયકારક ક્રિયાપદ લખી રહી હતી, હું જઈ રહ્યો હતો, હું બોલી રહ્યો હતો। મારા મનમોજીલા ગુલાબજાંબુ જેવા મીઠા વાલીડાઓ, ચાલો, તેણી એટલે સી, વોઝ વર પ્લસ આઈએનજી, સીમાં આવે વોઝ, વોઝ સી, લખવું એટલે રાઇટ। ક્રિયાપદને અંતે ઈ હોય તો ઈ નીકળી જાય, વાય આઈએનજી આવે। અબાઉટ હુમ વોઝ સી રાઇટિંગ। તેણી કોના વિશે લખી રહી હતી, તેણી કોના માટે લખી રહી હતી તો શું આવે, ફોર હુમ વોઝ સી રાઇટિંગ। ચાલો, તેઓ કોના વિશે બોલ્યા, કોના વિશે, અબાઉટ હુમ બોલ્યા, સાદો ભૂતકાળ, ડીડ સાથે મૂળ ક્રિયાપદ, તેઓ એટલે ધ્યેય, બોલવું એટલે સ્પીક એટલે બોલવું। ચાલો, ડીડ સાથે મૂળ ક્રિયાપદ। તમે કોના માટે મોબાઈલ ખરીદશો, તમે કોના માટે મોબાઈલ ખરીદશો, કોના માટે એટલે ફોર હુમ, કોના માટે એટલે ફોર હુમ, કોના માટે, માટે એટલે ફોર હુમ। તમે કોના માટે મોબાઈલ ખરીદશો, સાદો ભવિષ્ય, વિલ પ્લસ મૂળ ક્રિયાપદ, તમે એટલે યુ, ખરીદવું એટલે બાય, ફોર હુમ વિલ યુ બાય, શું, મોબાઈલ, મોબાઈલ, એટલે કે ફોર હુમ વિલ યુ બાય અ મોબાઈલ, તમે કોના માટે મોબાઈલ ખરીદશો। ચાલો, તેણીએ કોના માટે ગિફ્ટ ખરીદી, સાદો ભૂતકાળ, તેણીએ કોના માટે, ફોર હુમ, ખરીદી, સાદો ભૂતકાળ એટલે ડીડ, તેણી એટલે સી, ડીડમાં મૂળ ક્રિયાપદ, સાદો ભૂતકાળ છે શું, ગિફ્ટ, તેણીએ કોના માટે ગિફ્ટ ખરીદી, ફોર હુમ ડીડ સી બાય ફોર હુમ ડીડ સી બાય અ ગિફ્ટ, તેણી કોના માટે ગિફ્ટ ખરીદશે તો અહીંયા શું આવી જાય, વિલ। તમે કોના માટે મોબાઈલ ખરીદ્યો, અહીંયા શું આવી જાય, વિલ છે, અહીંયા ડીડ। અઘરું કંઈ છે જ નહીં મારા મનમોજીલા ગુલાબજાંબુ જેવા મીઠા વાલીડાઓ। ચાલો, તમે કોના પાસેથી ગાડી લેશો, કોના પાસેથી,
ગાડી હોય તમે લઈ લ્યો, બરાબર. ઉછીનું લેવું તો બોરો આવશે. તમે કોના પાસેથી ગાડી ઉછીની લેશો, મીન્સ કે તમારે ક્યાં જવું હોય, કોઈ પાસે આપણે વસ્તુ માગવી હોય, બરાબર. ચાલો એ અર્થમાં તમે કોના પાસેથી ફ્રોમ પાસેથી મીન્સ કે હું લેશો એટલે વિલ, તમે એટલે યુ. તો ટેક એટલે લેવું થાય અને ઉછીને લેતા હોય તો બોરો, નકર ટેક કાર. તમે કોના પાસેથી ગાડી લેશો, ફ્રોમ whom will you take a car. પેલા છોકરાએ કોના પાસેથી રમકડા લીધા, કોના પાસેથી ફ્રોમ whom લીધા. સાદો ભૂતકાળ ડીડ પ્લસ મૂળ ક્રિયાપદ. આ છોકરો ધીસ બોય, પેલો છોકરો ધેટ બોય, આ છોકરી ધીસ ગર્લ, પેલી છોકરી ધેટ ગર્લ. ચલો ધેટ બોય, ડીડમાં મૂળ ક્રિયાપદ, ટેક એટલે લેવું અથવા ખરીદ્યા હોય તો બાય આવશે. ટેક શું, ટોયઝ રમકડા બહુવચન. તે કોના વિશે બોલી રહ્યો હતો, કોના વિશે, અબાઉટ હુમ બોલી રહ્યો હતો. ચાલુ ભૂતકાળ વોઝ વર પ્લસ આઈએનજી. તેમાં શું આવે, તે એટલે કે હીમાં આવે વોઝ હી, વોઝ વર પ્લસ આઈએનજી. સ્પીકિંગ, અબાઉટ હુમ વોઝ હી સ્પીકિંગ. તે કોના વિશે બોલી રહ્યો હતો, તેણી કોના વિશે વિચારી રહી છે, કોના વિશે, અબાઉટ હુમ વિચારી રહી છે. ચાલુ વર્તમાન કાળ એમિઝાર પ્લસ આઈએનજી. તેણી એટલે સી માં શું આવશે, ઇઝ. અને થિંકિંગ ચાલુ વર્તમાન કાળ. તેણી કોના વિશે વિચારી રહી છે. ચાલો તમે કોની સાથે રોકાશો, કોની સાથે, સાથે એટલે વિથ, હુમ રોકાશો. સાદો ભવિષ્ય વિલ પ્લસ મૂળ ક્રિયાપદ, વિલ, તમે એટલે યુ, રોકાવું એટલે સ્ટે. મમ્મી કોના માટે ચા બનાવી રહી છે, કોના માટે, માટે એટલે ફોર, પછી હુમ, કોની સાથે, સાથે એટલે વિથ, પછી હુમ. મમ્મી કોના માટે ચા બનાવી રહી છે, ચાલુ વર્તમાન કાળ એમિઝાર પ્લસ આઈએનજી. ફોર હુમ, મમ્મી એક વચન, એમાં આવે ઇઝ. મધર, ક્રિયાપદને અંતે ઈ હોય તો ઈ નીકળી જાય, આઈએનજી લાગે. ફોર હુમ ઇઝ મધર મેકિંગ ટી. મમ્મી કોના માટે ચા બનાવી રહી છે, મમ્મી કોના માટે ચા બનાવી રહી હતી તો વોઝ આવી જાય. આપણે કોના માટે મોબાઈલ ખરીદશું, કોના માટે, ફોર હુમ ખરીદશું. સાદો ભવિષ્ય વિલ પ્લસ મૂળ ક્રિયાપદ, આપણે એટલે વી, ખરીદવું એટલે બાય, મોબાઈલ. ચાલો ખ્યાલ ખતમ. મારા મન મોજીલા ગુલાબ જાંબુ જેવા મીઠા વાલીડાઓ. WH ની સિરીઝ ચાલુ છે. એ પહેલા આપણા ચેનલમાં દરરોજ રાતે 9 વાગે વિડીયો, દર રવિવારે ટેસ્ટનું આયોજન, દરરોજ 4 ક્વિઝ પોલ. WH તમે જો, સૌથી વધારે અંગ્રેજીમાં બોલવા માટે, વાતચીત કરવા માટે WH ટોપિક આપણે આવડતો હોવો જોઈએ. 25 જેટલા WH ના અર્થનો વિડીયો જોવાનો બાકી હતો જોઈ લેજો. પછી હુ ઓલ, હુ એલ્સ, વોટ ઓલ, વોટ એલ્સ, વેર ઓલ, વેર એલ્સ, હુમ ઓલ, હુમ એલ્સ. અને આજે આપણે જોયું વિથ હુમ, અબાઉટ હુમ, ફોર હુમ. ચાલો અત્યારે અંગ્રેજી માટે આવી ગયા છે બહારથી ઓલરેડી. ચાલો મારા મન મોજીલા ગુલાબ જાંબુ જેવા મીઠા વાલીડાઓ, કોના વિશે, કોના માટે, કોના પાસેથી, કોની પાસેથી, કોના માટે, કોના વિશે. આ વિડીયો જોઈ ગયો આપણે. આગલો વિડીયો જોવાનો બાકી હોય તો જોઈ લેજો. કોને, કોને, બીજા કોને અને કોની સાથે. તમે જુઓ તો ખરા, હજી ઘણા બધા બાકી છે. સમયના બાકી છે, પસંદગીના બાકી છે, માલિકીના બાકી. તમે જુઓ તો ખરા. આ તમામ WH વિડીયો તમારી જિંદગી બદલી નાખશે. બસ આજે હાર છે તો આવતીકાલે જીત છે. મહેનત એટલી શાંતિથી કરો કે સફળતાનો શોર પણ શોર મચાવી દે. આવડે કેમ નહીં, મહેનત કરતા રહ્યો. આજે નહીં તો કાલે નિરસર વગર નહીં ચાલે. આજે નહીં તો કાલે અંગ્રેજી વગર નહીં ચાલે. ઇતિહાસમાં યુટ્યુબમાં પહેલી વાર તમે આના જેવો તમે ક્યાં વિડીયો જોયા હશે નહીં. બસ તમે પ્લીઝ 5 ગ્રુપમાં તમે શેર કરતા રહ્યો. ગ્રુપમાં જોડાવા માટે 7567778020 ઉપર તમે મને જોઈન મેસેજ કરશો એટલે હું તમને ગ્રુપમાં એડ કરી દઈશ. વિડીયો સારો લાગ્યો હોય તો લાઈક, શેર અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીએ નવા વિડીયોમાં. ત્યાં સુધી સ્વસ્થ રહો, મસ્ત રહો, રોજે રોજ મોજે મોજ.